હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું પિયુષ સોજીત્રા મારી યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે લેક્ચર નંબર 3 સ્વાધ્યાય 14.1 ના દાખલાની વાત કરીએ તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો લેક્ચર. તો સૌપ્રથમ આપણે વાત કરવાની છે દાખલા નંબર 4 ની. ગયા લેક્ચરમાં આપણે પ્રશ્ન 1, 2 અને 3 ત્રીજો દાખલો ખૂટતી આવૃત્તિનો હતો, તો જે ખાસ અગત્યનો હતો એની ટ્રાય કરવાની છે. ચાલો, અહીંયા એવું કીધું છે કે એક હોસ્પિટલમાં 30 મહિલાઓની શારીરિક તપાસ કરવામાં આવી છે. પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની નોંધ કરી છે અને તેનું મેન આપણને મેળવવાનો કીધો છે મધ્યક. મધ્યક મિત્રો 3 રીતે મળે છે. એક તો સાદી રીત છે, ધારેલા મધ્યકની રીત છે અને પદ વિચલનની રીત છે. તો આપણે સાદી રીતે જોવા જઈએ, પદ વિચલનની રીતે જોવા જઈએ, કારણ કે પદ વિચલનની રીત જ બેસ્ટ છે. ઓકે, તો ચાલો પદ વિચલનની રીતની મદદથી આપણે પહેલા વર્ગ લખી નાખીએ. શું લખી નાખીએ? દરેક જે આપણે પદ આપેલા છે એ પ્રમાણે એના વર્ગો નક્કી કરીએ કે ભાઈ 77 થી 80, 80 થી 83 અને 83 થી 86. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો મેં અહીં પહેલા તો વર્ગ લખી નાખ્યા છે. હવે આપણે આગળ વધીએ તો સૌપ્રથમ તો બીજી કોલમ આવે છે આવૃત્તિની. શેની કોલમ આવે છે? આવૃત્તિની. પછી ત્રીજી કોલમ આવે છે મધ્ય કિંમત એટલે કે XI ની. પછી ચોથી કોલમ આવે છે તે UI, XI માઇનસ એના છેદમાં H, અને પછી આવે છે FI UI એટલે કે કુલ ટોટલ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે એ પ્રમાણે જ કોષ્ટક બનાવીએ છીએ. ઓકે, તો ચાલો હવે શરૂ કરીએ દાખલો. તો આવૃત્તિ એટલે કે FI આપણને આપેલા છે કે 2, 4, 3, 8, 7, 4 અને 2. અને આનું જે ટોટલ છે સિગ્મા FI એ આપેલું છે આપણને 30, કે 30 મહિલાઓ છે એ માહિતી આપણને આપી દીધી છે. હવે મેળવીએ આનો મધ્યક. એ પહેલા મધ્ય કિંમત મેળવવા માટે મધ્ય કિંમત એટલે કે 65 અને 68 નો સરવાળો થાય 133, અને 133 ના વચ્ચેની કિંમત એટલે 66.5 સમથિંગ થાય. તો આની મધ્ય કિંમત પહેલાની આવશે 66.5. હવે 3 નો ગેપ છે તો 3 વધારતા જઈએ તો પછી થશે 69.5, પછી 69 ને 3 72.5, 72 ને 3 75.5, 75 ને 3 78, 78 ને 3 81 અને 81 ને 3 84. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો મધ્ય કિંમત એટલે અધસીમા અને ઉધ્વ સીમાના સરવાળાને 2 વડે ભાગવાનું. ઓકે, હવે બીજું કામ હતું અહીંયા UI. તો UI એટલે પદ વિચલનમાં XI માઇનસ એના છેદમાં H, આ ફોર્મ્યુલા હતું. ચાલો પહેલાને ધારી લઈએ A, તો શું થશે? 0, 1, 2, 3. આપણે યાદ હોય તો આખો વીંચીને લખી જ નાખવાનો, કારણ કે અહીં વર્ગો જે આપેલા છે એ બધા કેવા છે? સતત. ઓકે, હવે વાત કરીએ FI UI ની. કોની વાત કરીએ? FI UI ની. તો FI છે 2 અને UI છે 0, તો 2 ગુણ્યા 0 તો 0. 4 એકા કેટલા છે? 4. 3 દુ 6, 8 તેરી 24, 7 ચોક 28, 5 ચોક 20 અને 6 તેરી કેટલા થશે? 18. તો અહીંયા આપનું જે ટોટલ છે 6 તેરી 18, પણ અહીંયા 6 દુ છે તો અહીં 6 દુ કેટલા થશે? 12. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આનું આપણે ટોટલ કરી લઈએ તો ટોટલ થશે સિગ્મા FI UI 8 ને 2 10, 10 ને 10 20 ને 4 24 નો ચોગડો, વધી પડી 2, 2 ને 2 4, 6, 8 ને 1 9, એટલે આનું ટોટલ છે 94 થયું. કેટલું થયું? 94 ટોટલ. ચાલો વિદ્યાર્થી મિત્રો, મધ્યકનું પદ વિચલનનું સૂત્ર છે x બાર બરાબર a પ્લસ સિગ્મા FI UI અપોન સિગ્મા FI ગુણ્યા H. આ સૂત્ર શેનું છે? તો કે મધ્યકના પદ વિચલનનું. ચાલો હવે પદ વિચલનના સૂત્ર પર આગળ વધીએ તો x બાર મેળવવા માટે a કેટલા ધારેલા હતા? તો કે 66.5. FI UI કેટલા છે? 94. સિગ્મા FI કેટલા છે? 30. અને H કેટલા છે? તો કે 3 નો ગેપ છે એટલે H બરાબર 3. તો હવે જો અહીંયા છેદ ઉડી જાય છે 10 તેરી 30, તો એકદમ ઇઝી બની જાય છે 66.5
અહીંયા 94/10 એટલે થાય 9.4. કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 9.4. હવે પોઈન્ટનો સરવાળો પોઈન્ટ સાથે, તો 66.5, 5 ને 4 9, 9 ને 6 15 નો પાછળો વધી પડી 1, 6 ને 1 7, તો અહીંયા 75.9 આ જે છે એ આપેલી માહિતીનો શું થશે? મધ્યક થશે. શું થશે? આપેલી માહિતીનો મધ્યક. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો ત્યારબાદ વાત કરીએ. નેક્સ્ટ દાખલો છે દાખલા નંબર 5, અને એ પણ કંઈક એવો જ છે કે એક ફળ વેચનારો છે, ફળ કેરી વેચી રહ્યો છે, જુદી જુદી કેરીઓની સંખ્યા છે, એનું આવૃત્તિ કોષ્ટક છે કે કોઈ બોક્સમાં 50 થી 52 કેરી હોય, કોઈમાં 53 થી 55 કેરી હોય. તો આ પ્રમાણે એના બોક્સ આવેલા છે. તો અહીંયા આપણે મધ્યક મેળવવાનો છે, અને કઈ રીતની ઉપયોગ કર્યો? તો આપણે અહીંયા મધ્યક મેળવવા માટે સૌપ્રથમ તો પદ વિચલનની રીતનો ઉપયોગ કરશું. કઈ રીતનો? પદ વિચલનની રીતનો. કેમ કરીશું હમણાં હું તમને જણાવું છું. તો પહેલાં એ રીત જણાવતા પહેલાં આપણે વર્ગ બનાવી લઈએ કે વર્ગ છે 50 થી 52, પછી છે 53 થી 55, પછી છે 56 થી 58, પછી છે 59 થી 61, પછી છે 62 થી 64. તો વિદ્યાર્થી એક વસ્તુનું તમે માર્કિંગ કરેલું હોય કે આગળના દાખલાઓમાં કેવું હતું કે ધારો કે 50 થી 52 હોય તો 52 વર્ગ પતે છે ઉધ્વસીમાં, શરૂ ત્યાંથી જ થાય. અધસીમાં જ્યાં પતે ત્યાં ઉધ્વસીમાં શરૂ થાય છે. એટલે મતલબ જે ગેપ છે એ કમ્પલસરી આ જળવાઈ રહેતો હતો. પણ અહીંયા એકંદરે તમે જોવા જશો ને તો 50 થી 52, 52 પતે છે ને 53 શરૂ થાય છે. તો આ એક અસતત વર્ગ કહેવાય. પણ અસતત વર્ગ મધ્યસ્થમાં એને સતત કરવાની જરૂર નથી. પણ હા, મધ્યસ્થમાં સતત કરવાની જરૂર પડે છે. મધ્યક હોય તો સતત કરવાની જરૂર રહેતી નથી. એટલે આપણે દાખલો આપણી સિસ્ટમથી જ, આપણી રીતથી જ ગણીશું, અને પદ વિચલન આપણને સહેલી રીત પડે છે આમાં, એટલે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું. ચાલો હવે ત્યારબાદની જે કોલમ આવે છે ગાળવાની, તો એના માટે આપણે લીટીઓ લઈ લઈએ થોડી. કે પહેલી છે આવૃત્તિ માટેની, પછી xi મધ્ય કિંમત, પછી છે ui xi માઇનસ એના છેદમાં h, પછી છે fi ui. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો ચાલો હવે આપણે કોષ્ટક આગળ વધારીએ. ત્યારે સૌપ્રથમ તો અહીંયા છે fi. fi એટલે 50 અને 52 ની વચ્ચે આવે છે 51. તો પહેલાં તો fi લખવાના. fi સોરી આપેલા છે કે 15, 110, 135, 115 અને 25. આ શું મળી ગયું આપણને? fi. હવે મેળવવાનો છે xi. xi એટલે મધ્ય કિંમત. તો કે ભાઈ 50 અને 52 ની વચ્ચે આવે છે 51, 53, 55 આવે છે 54, પછી કેટલા આવે છે 57, પછી બોલો કેટલા આવશે 60, પછી આવશે 63. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો પહેલું કામ શું હતું? પહેલાને એ ધારી લો 0, 1, 2, 3 અને 4. તો આ સિસ્ટમ શું છે? ui બરાબર xi માઇનસ એના છેદમાં h. આ શું મળ્યું આપણને? ui ની વેલ્યુ. હવે છે fi અને ui. તો fi ui આપણે કરીએ તો 15 ગુણ્યા 0 એટલે 0, 110 એકા 110, 135 દુ 270, 115 તેરી 345 અને 25 ચોકું 100. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા વારી છે ટોટલની. તો ચાલો 5 ને 5 10 ને 5 15 ને 5 20 એટલે વધી પડી 2, 2 3 4 5 6 7 8 9 10 વધી પડી 1 2 3 ને 4 એટલે આનું ટોટલ થશે 400. એવી જ રીતે fi ui નું ટોટલ કરીએ તો પહેલા આવે છે 5, 7 ને 8 ને 4 12 નો બગડો વધી પડી 1 2 3 4 5 6 7 ને 8 825. તો fi અને ui નું ટોટલ જે છે એ 825 આવે છે, જ્યારે સિગ્મા fi નું ટોટલ આવે છે 400. ચાલો સૂત્ર મૂકીએ કે મધ્યક બરાબર સૂત્ર શું છે? તો a પ્લસ સિગ્મા fi ui અપોન સિગ્મા fi ગુણ્યા h. તો ચાલો એ કેટલા છે આપણી પાસે? તો એ છે આપણી પાસે 51, આ છે આપણી પાસે 825, સિગ્મા fi છે 400
અને હવે છે ગેપનો વારો. તો બધા વચ્ચે ગેપ કેટલો છે? તો ગેપ છે અહીંયા આપણે જોશું તો 3 નો ઊભો ગેપ જોવો પડશે. ઘણા એમ કે સર H2 આવે છે, પણ નહીં. તમે XI વાળી કોલમમાં માર્ક કરશો તો 3 નો ગેપ બને છે. કેટલાનો? 3 નો. તો આમાં H જે છે એ 3 થશે. હવે છેદ ઉડતો નથી, ઉડે છે, પણ આપણે એક કામ કરીએ, અંશનો ગુણાકાર અંશમાં 25 તેરી 75, 8 તેરી 24, એટલે 2475 ભાગ્યા 400 આવું કંઈક થાય છે. તો 2475 ભાગ્યા 400 આપણે કરી લઈએ કે 2475 ભાગ્યા 400, તો 400 છંગ 2400 થશે, એટલે 75 મળે. પોઈન્ટ મૂકીએ 10, 400 એકા 400, તો કેટલા મળે છે? 350. ચાલો 4 નવા 36 થશે, તો 4 અઠ્ઠા 32, 3200 મળ્યા, એટલે 3 વધશે 0 0 0. ચાલો 4 સત્તા 28, 1 0 એક્સ્ટ્રા મળે છે એટલે 0 લખી નાખું છું સાથે. 200, 1 0 એક્સ્ટ્રા એટલે 4 પંચા 20 એટલે 2000. તો અહીંયા શેષ 0 આવી ગઈ. તો ભાગાકાર શું આવ્યો? 6.1875. તો વિદ્યાર્થી મિત્રો આનો ભાગાકાર જે છે 6.1875. ઓકે, ચાલો 51 ને 6 કેટલા થશે? તો 51 ને 6 થાય 57, 57.1875. તો આપણે એવું કહી શકીએ આ જે વેપારી છે એના એક બોક્સમાં એવરેજ સરેરાશ જે કેરી હશે તો તે કેરીની સંખ્યા 57.18 હશે. કેટલી હશે? 57.18. વિદ્યાર્થી મિત્રો ત્યારબાદ વાત કરીએ નેક્સ્ટ દાખલો. એવું કીધું છે કે 25 પરિવારના ખોરાકનું એક ભથ્થું આપેલું છે અને એનો પણ મધ્યક મેળવવાનો છે. તો આના માટે પણ આપણે કરી લઈએ પદ વિચલનની રીતનો ઉપયોગ. ઓકે, અને ધારેલા મધ્યકની રીત છે એ હું તમને જણાવીશ કે આપણે ક્યારે ઉપયોગ કરીશું, જ્યારે વર્ગો અસતત હોય. અહીંયા જો H જે છે એ વિદ્યાર્થી મિત્રો સરખો છે, અને જ્યારે H સરખો હોય ત્યારે આપણે પદ વિચલનની રીત ખૂબ સરળ બને છે. ઓકે, તો ચાલો શરૂ કરીએ. તો પહેલાં મેં અહીંયા વર્ગ લખી નાખ્યા છે, પછીની કોલમ છે આવૃત્તિની, પછીની કોલમ છે મધ્ય કિંમતની, પછી કોલમ છે UI, પછી છે FIUI. ઓકે, વ્યવસ્થિત કોષ્ટક બનાવી જ નાખવાનું, અને પરીક્ષામાં બને ત્યાં સુધી કોષ્ટક આકર્ષક બને એવા પ્રયત્નો આપના રહેવા જોઈએ. તો ચાલો હવે વારો છે FIનો. FI આપેલા છે 4, 5, 12, 2 અને 2, અને અહીંયા સિગ્મા FI છે 25. કેટલા છે? 25, કે ટોટલ 25 પરિવારોનું આપી દીધું છે, એટલે આપણે તેમાંથી લખી નાખીએ છીએ. હવે વારો છે XIનો. XI એટલે મધ્ય કિંમત. તો 100 અને 150 વચ્ચે કેટલી કિંમત આવે? તો 100 અને 150 વચ્ચે 250 અડધા એટલે કે 125. 150 અને 200 વચ્ચે 175. એવી રીતે 50-50નો ગેપ છે, તો 50 વધારીએ તો 225, પાછા 50 વધારો તો 275, પાછા 50 વધારો તો 325. અને હા વિદ્યાર્થી મિત્રો, પહેલું ધારવામાં ફાયદો એટલો થાય છે કે નીચેનું જો XI ખોટું હોય તો તે આપણે દાખલાના જવાબ સાથે કોઈ અસર કરશે નહીં. તો હવે UIમાં તો આપણને ખબર જ છે 0 1 2 3 4 લખી નાખો, તો મેં લખી નાખ્યા. હવે છે FI અને UIનો ગુણાકાર. તો FI અને UIના ગુણાકાર 4 ગુણ્યા 0 એટલે 0, 5 એકા 5, 12 દુ 24, 3 દુ 6 અને 4 દુ 8. તો આ જે ટોટલ છે સિગ્મા FI અને UIનું, તો 6 ને 4 10 ને 8 18 ને 5 23નો તગડો વધી પડી 2 ને 2 4, એટલે ટોટલ છે આનું આવે છે 43. કેટલું આવે છે? 43. ચાલો હવે આપણે આનું સૂત્ર મૂકીએ કે ભાઈ x બાર બરાબર a પ્લસ સિગ્મા FI અપોન સિગ્મા FI ગુણ્યા h. તો જુઓ તો એ કેટલા ધારેલા છે? તો કે એ ધારેલા છે આપણે 125. FIUI કેટલા છે? તો કે 43. અને સિગ્મા FI કેટલા છે? 25. અને h એટલે કેટલાનો ગેપ છે? તો કે 50-50નો. ઓકે, તો ચાલો 125 ના 125 બેઠા, અહીંયા 25 દુ થશે 50, એટલે 43 દુ કેટલા થાય? 86. તો હવે 6 ને 5 11 વધી પડી 1, 12 ને 8 20 ને 1 21. તો આનું જે ટોટલ છે તે થશે 211. તો એવરેજ આપણે 211 ઘરગથ્થુ જે ખર્ચ છે એ આવે છે એવું આપણે કહી શકીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ
થઈ આપના છઠ્ઠા દાખલાની। હવે વિદ્યાર્થી મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળશું 7મા 8મા અને 9મા દાખલા સાથે અને એમાં આપણે ધારેલા મધ્યકની રીત એક દાખલામાં કરીશું। તો ખાસ નેક્સ્ટ વિડીયો લેક્ચરની રાહ જોજો અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે ચોક્કસ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો। ઓકે વિદ્યાર્થી મિત્રો, આભાર।